હેલ્પેજ ઇન્ડિયા નામનું એક સંગઠન છે, એક રીતનું ઇન્સ્ટિટ્યુશન સંસ્થા છે. એને યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન એવોર્ડ 2020 માટેનો એવોર્ડ જે છે એ આને મળેલો છે. ભારતીયને આ એવોર્ડ મળેલો, ભારતની સંસ્થાને, તો ભારત માટે એક રીતે ગૌરવ છે હેલ્પેજ ઇન્ડિયાને. પરીક્ષામાં ડાયરેક્ટ પ્રશ્ન પૂછે છે યુએન પોપ્યુલેશન એવોર્ડ 2020 કોને મળેલો, તો હેલ્પેજ ઇન્ડિયા. નામ જોઈને જ ખબર પડે છે કે આ જે સંગઠન જે છે શું કાર્ય કરતું હશે. હેલ્પ એજ એટલે કે વધારે ઉંમરવાળા વ્યક્તિ હશે, એલ્ડર વ્યક્તિઓ હશે, વૃદ્ધ વ્યક્તિઓ હશે, એમને હેલ્પ કરવાનું, એમની મદદ કરવાનું કાર્ય કરતું હશે. ઇન્સ્ટિટ્યુશન એટલે કે સંસ્થાની કેટેગરીની અંદર આ એવોર્ડ આપવામાં આવેલો છે. આ એવોર્ડ જે છે એ અલગ અલગ રીતે આપવામાં આવે. સોલોની અંદર પણ આપવામાં આવે, એટલે કે એકાદો વ્યક્તિ અથવા ઇન્ડિવિડ્યુઅલ એક જ વ્યક્તિને માત્ર આ એવોર્ડ આપવામાં આવે અને સંસ્થાને પણ આપવામાં આવે. તો અત્યારે આ હેલ્પેજને જે મળેલો છે એ સંસ્થાની કેટેગરીમાં મળેલો છે. આની પહેલાં ભારતના એક વ્યક્તિને મળેલો હતો J.R.D ટાટા, એને સોલો અથવા તો ઇન્ડિવિડ્યુઅલ એક વ્યક્તિની કેટેગરીમાં મળેલો હતો. એના ઘણા બધા વર્ષો પછી 2020માં ભારતને આ હેલ્પેજ ઇન્ડિયાને આ એવોર્ડ મળેલો છે. આ એવોર્ડની સ્થાપના જે છે એ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા 1981માં કરવામાં આવેલી હતી. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન એવોર્ડ જે છે એ રિકોગ્નાઇઝ એટલે કે ઓળખાણ આપે છે. કોને ઓળખાણ આપે છે? કોન્ટ્રીબ્યુશન, જે કોઈ પણ લોકો યોગદાન આપતા હોય કોની અંદર, તો કે ફિલ્ડ ઓફ પોપ્યુલેશન એન્ડ રિપ્રોડક્ટિવ હેલ્થ. પોપ્યુલેશન વસ્તીના સંદર્ભની અંદર જે લોકો યોગદાન આપતા હોય, રિપ્રોડક્ટિવ હેલ્થ એટલે કે લોકોની જે પ્રસૂતિ સમયની જે હેલ્થ હોય, સ્વાસ્થ્ય હોય, એ સંબંધમાં જે કોઈ પણ લોકો વસ્તી સાથે સંબંધિત અથવા જ્યારે બાળક જે છે, માતા જે છે એ બાળકને જન્મ આપવાનું હોય અથવા તો માતા પિતા સંબંધિત અને બાળક સંબંધિત જે હેલ્થ એનું સ્વાસ્થ્ય હોય એમાં સારું યોગદાન આપતા હોય, તો એ યોગદાનને ઓળખવા માટે આ પોપ્યુલેશન એવોર્ડ આપવામાં આવે છે યુનાઇટેડ નેશન્સ દ્વારા. અને આ કોન્ફર્ડની એ બધાની અંદર આપવામાં આવે છે. છેલ્લી વખત આ એવોર્ડ જે છે 1992માં મળેલો હતો, 28 વર્ષ પહેલાં. મેં તમને કીધું J.R.D ટાટાને ઇન્ડિવિડ્યુઅલ કેટેગરીમાં મળેલો હતો અને અત્યારે આ હેલ્પેજ ઇન્ડિયાને મળેલો છે. તો એક રીતે સારી વસ્તુ છે. આ શું કાર્ય કરે છે? તો હેલ્પેજ જે છે એ જે ઓલ્ડર પર્સન, જે વૃદ્ધ વ્યક્તિ હોય કે જેને ઘણો બધો ડિસએડવાન્ટેજ ને એ બધું મળતું હોય, તો એમની ક્વોલિટી ઓફ લાઈફ એટલે કે જીવન ધોરણ સુધારવાનું કાર્ય કરે છે. આ ભારતની પ્રથમ એવી સંસ્થા છે કે જેણે આ પ્રકારનો એવોર્ડ મેળવ્યો. તમને એવું થાય કે આની પહેલાં તો કીધું કે J.R.D ટાટાને આની પહેલાં મળેલો છે, તો અહીંયા પહેલું કેમ કહે છે? J.R.D ટાટાને જે મળેલો હતો એ ઇન્ડિવિડ્યુઅલમાં મળેલો હતો, એક માત્રમાં, અને આ સંસ્થામાં મેળવવાવાળી, સંસ્થાની કેટેગરીમાં મેળવવાળી પ્રથમ સંસ્થા છે. હેલ્પેજ ઇન્ડિયા વિશે થોડી વાત કરીએ તો આ એલ્ડર્સ એટલે કે મોટા લોકોનું ધ્યાન રાખવાનું કાર્ય કરે છે. 1978ની અંદર એની સ્થાપના થઈ હતી. વૃદ્ધ લોકોની, એલ્ડર લોકોની ક્વોલિટી ઓફ લાઈફ, જીવન ધોરણ, જીવનની ગુણવત્તા સુધારવાનું ને એ બધું કાર્ય કરે છે. આ લોકોનું જો કોઈ પણ એબ્યુઝ થતું હોય, અપમાનને એવું બધું થતું હોય, તો એ બધું દૂર કરવાની કોશિશ કરે છે. યુનિવર્સલ પેન્શન આપવાની, ક્વોલિટી હેલ્થ કેર પ્રોવાઈડ કરવાની એટલે કે સારું એવું ગુણવત્તાયુક્ત સ્વાસ્થ્ય સંબંધિત સુવિધાઓ પૂરી પાડવાની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સહાયતા પૂરી પાડવાની ને એ બધું કાર્ય કરે છે. મિશન આમનું શું છે? તો ટુ વર્ક ફોર ધ કોઝ એન્ડ કેર ઓફ ડિસએડવાન્ટેજ ઓલ્ડર પર્સન એન્ડ ટુ ઇમ્પ્રૂવ ધેર ક્વોલિટી ઓફ લાઈફ. આ એમનું મિશન છે. કોનું? તો કે હેલ્પેજ ઇન્ડિયાનું આ કેમ્પેઇન છે. તો એ તમને ખ્યાલ હોવો જોઈએ.